नमस्कार, स्पेशल रिपोर्ट में आपनું સ્વાગત છે। દિવસના દમદાર સમાચાર લઈને અમે આવી ગયા છીએ અને હું છું આપની સમક્ષ ઝરણા। 27 વર્ષ બાદ સૂર્યગ્રહણને લઈને રચાયો અનોખો સંયોગ। 15 દિવસની અંદર જ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ, આ સંયોગની દેશ અને વિદેશ પર શું થશે અસર તે અમે તમને બતાવીશું। સાથે જ વાત કરીશું રશિયા અને યુક્રેન યુદ્ધની, જ્યાં હવે અમેરિકાની એલિટ ફોર્સની એન્ટ્રી થતાં સવાલ થઈ રહ્યો છે કે શું હવે રશિયા અને અમેરિકા વચ્ચે થશે સીધી જંગ। પણ સૌથી પહેલા વાત विनाशक वावाझोड़ा ने। वावाझोड़ू सितरंग बांग्लादेश में कैर बचाव्या बाद पहुंचू छे भारत। बांग्लादेश में समुद्र तटे टकराया बाद वावाझोड़ा ने कारण अत्यार सुधी 11 लोगों ना मौत थई चुक्या छे, जारे के भारे पवन और भारे वरसाद ने कारण जनजीवन खोरवाई गयु छे। वावाझोड़ानी असर पश्चिम बंगाळ, ओडिशा सहित उत्तर पूर्वना राज्यों में जी लोगों सचेत कर। बांग्लादेश में सितरंग वावाझोड़ाए मचावी तबाही। भारत में नॉर्थ ईस्ट ना चार राज्य में रेड एलर्ट। वावाझोड़ा की असर ना पगले भारे वरसाद। आ बांग्लादेश की तस्वीरों छे जहां सितरंग वावाझोड़ाए कहर मचाव्यो छे। केटलाय विस्तारों में भारे पवन और वरसाद ने कारण तबाही जोवा मळी रही छे। बंगाळनी खाड़ीमांथी पैदा थयेलू सितरंग वावाझोड़ू बांग्लादेश पर त्राटक्यू। बांग्लादेशना तटीय विस्तारों में वावाझोड़ानी असर जोवा मळी। बांग्लादेश में चक्रवात ने कारण त्यां 11 लोकोना मौत थया छे। बांग्लादेशना बरगुना, नारेल, सिराजगंज अने टापो जिल्ला भोला में आ वावाझोड़ाना कारण मौतना समाचार छे। हवामान विभाग मुजब बांग्लादेश में चक्रवात हवे डिप्रेशन में फेरवाई गयु छे। सितरंग 24 ऑक्टोबरे रात्र 11:30 वागे ढाका थी लगभग 40 किलोमीटर पूर्व बांग्लादेश पर केन्द्रित थयु हतु। बांग्लादेश दरियाकांठाना विस्तार में टकराया बाद चक्रवात सितरंगे भारत में दस्तक आपी छे। हवामान विभाग मुजब पश्चिम बंगाल, ओडिशा अने आसामना घणा जिल्लाओं में वरसाद शुरू थई गयो छे। पश्चिम बंगाल अने ओडिशाना केटलाक जिल्लाओं में एलर्ट। आ वावाझोड़ू पश्चिम बंगाळ में पण खतरनाक रूप लई शके छे। पवन की गति 110 किलोमीटर प्रति कलाकनी होई शके छे। हवामान विभागे आशंका व्यक्त करी छे कि वावाझोड़ा ने कारणे पश्चिम बंगाळ अने ओडिशाना तटीय विस्तारों में भारे वरसाद पड़ी शके छे। पश्चिम बंगाळना दक्षिण 24 परगनामां वावाझोड़ा सितरंग ने लई रेड एलर्ट जाहेर करवामां आव्यो छे। लोकोने समुद्री विस्तारोथी दूर रहेवानी चेतवणी आपवामां आवी छे। प्रवासीओने दरिया किनारे न जवानी सलाह आपवामां आवी छे। हवामान विभागे बंगाळना उत्तर अने दक्षिण 24 परगना अने पूर्व मिदनापुरमां भारे वरसादनी चेतवणी जारी करी छे। तेमज बंगाळनी खाड़ीने अड़ीने आवेला दरिया किनारे लोकोने न जवानी सलाह आपवामां आवी छे। वावाझोड़ाना भयने ध्यानमां राखीने मुख्यमंत्री ममता बेनर्जीए वहीवटीतंत्रने एलर्ट मोड पर रहेवा आदेश कर्यो छे। समुद्री विस्तारोमां एनडीआरएफ अने सिविल डिफेन्सनी टीमोने एक्शन मोडमां राखवामां आवी छे। प्रवासीओने दरिया किनारे जता रोकवामां आवी रह्या छे। केटलाय विस्तारोमांथी लोकोने सुरक्षित स्थळे खसेडवामां आव्या। सात राज्योमां वावाझोड़ानुं एलर्ट। आ पहेला हवामान विभागे सात राज्यो माटे एलर्ट जाहेर कर्युं हतुं। जे सात राज्योने हाई एलर्ट पर राखवामां आव्या छे तेमां त्रिपुरा, आसाम, अरुणाचल प्रदेश, मिजोरम, मणिपुर, पश्चिम बंगाळ अने नागालेंडनो समावेश थाय छे। आ उपरांत ओडिशामां पण हळवाથી મધ્યમ વરસાદની આશંકા વ્યક્ત કરવામાં આવી છે। મંગળવારે સિતરંગની સૌથી વધુ અસર સુંદરવન અને પૂર્વ મિદનાપુરના દરિયાકાંઠાના વિસ્તારો પર થઈ। આસામમાં ભારે વરસાદ। આસામના કેટલાય જિલ્લાઓમાં વાવાઝોડાની અસર જોવા મળી। આસામના નાગાવમાં વાવાઝોડાને કારણે ભારે પવન ફૂંકાયો અને વરસાદ પડ્યો, જેના કારણે કેટલાય વિસ્તારોમાં નુકસાન થયું। આસામના કરીમગંજ, કછાર, હૈલાકાંડી અને દીમા હસાઓ જિલ્લાઓમાં વરસાદ પડ્યો। આસામની રાજધાની ગૌહાટીમાં પણ વાવાઝોડાની અસર જોવા મળી। અહીં પણ કેટલાય વિસ્તારોમાં વાવાઝોડાને કારણે વરસાદ પડ્યો અને જનજીવન પર અસર જોવા મળી।
અહીં ભારે વરસાદ બાદ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા। ચોમાસા બાદ સપ્ટેમ્બર કે નવેમ્બરમાં સૌથી વધુ વાવાઝોડા ત્રાટકતા હોય છે। એક રિપોર્ટ મુજબ 1965 થી 2017 સુધી બંગાળની ખાડી અને અરબ સાગરમાં 45 વિનાશકારી વાવાઝોડા ત્રાટક્યા છે, જેમાં ઓક્ટોબરથી ડિસેમ્બર વચ્ચે 28 વાવાઝોડા આવ્યા, જ્યારે 7 તોફાન મે મહિનામાં અને માત્ર 2 વાવાઝોડા એપ્રિલ મહિનામાં આવ્યા। 1976 પછી ફોની પહેલું વાવાઝોડું હતું, જેનું નિર્માણ એપ્રિલમાં શરૂ થયું હતું। ફોની વાવાઝોડું છેલ્લા 3 દશકામાં પૂર્વી કિનારે ત્રાટકનારું આ ચોથું સૌથી મોટું વાવાઝોડું હતું। ઓડિશામાં આ પહેલા 1893, 1914, 1917, 1982 અને 1989માં વાવાઝોડા આવ્યા હતા, જે ઓડિશામાં સમાપ્ત થયા હતા અથવા પશ્ચિમ બંગાળ તરફ પંટાયા હતા। સૌથી ખતરનાક 35 માંથી 26 વાવાઝોડા બંગાળની ખાડીમાંથી શરૂ થયા હતા। 1999માં સુપર સાયક્લોન ઓડિશામાં 30 કલાક રહ્યું હતું, જેમાં 10,000 લોકો માર્યા ગયા હતા। ઓક્ટોબર 2013માં ફેનલ અને પછી તિતલી વાવાઝોડાના પ્રકોપથી મોટી સંખ્યામાં લોકોને બચાવવા માટે પહેલા જ સુરક્ષિત સ્થળે ખસેડાયા હતા, છતાં આ બંને વાવાઝોડામાં 77 લોકોના મોત થયા હતા। બાંગ્લાદેશ સાથે ટકરાયા બાદ આ વાવાઝોડું નબળું પડ્યું છે, પણ ભારે વરસાદનો ખતરો હજુ ટળ્યો નથી। કેટલાય વિસ્તારોમાં વરસાદ જોઈ શકાય છે। નિષ્ણાંતોનું માનીએ તો જો પ્રકૃતિનું આ જ રીતે નિકંદન આપણે કાઢતા રહ્યા તો ગ્લોબલ વોર્મિંગના કારણે ભવિષ્યમાં આ પ્રકારની આફતોનો આપણે સામનો કરવો પડશે। તો 27 વર્ષ બાદ રચાયો છે અનોખો સંયોગ। 15 દિવસમાં છે 2 સૂર્યગ્રહણ। સૂર્યગ્રહણ બાદ હવે થશે ચંદ્રગ્રહણ, અને આ સંયોગને કારણે દેશ અને દુનિયા પર શું થશે અસર? મંગળ થશે કે પછી થશે અમંગળ? સત્યાવીસ વર્ષ બાદ આવું સૂર્યગ્રહણ, દુનિયાનું મંગળ થશે કે અમંગળ? દુનિયામાં થવાનો છે મહાસંગ્રામ। સૂર્યગ્રહણથી બનશે વિશ્વયુદ્ધના યોગ। સૂર્યગ્રહણના 15 દિવસ બાદ ચંદ્રગ્રહણ, 15 દિવસમાં જોવા મળશે ગ્રહણનો પ્રકોપ। રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા 8 મહિનાથી ચાલુ યુદ્ધની આ તસવીરો વધુ ભયાનક થવાની છે। આકાશમાંથી વરસતા દારૂગોળાની રફતાર હજુ વધવાની છે। રશિયા અને યુક્રેન વચ્ચે મિસાઇલોના વરસાદથી ધરતી હજુ હચમચશે। દાવ પર લાગેલા લાખો સૈનિકોની જિંદગી પર યુદ્ધનો ખતરો હજુ વધશે। કારણ કે 2022નું છેલ્લું અને સૌથી મોટું સૂર્યગ્રહણ, દુનિયામાં યુદ્ધના ખતરા હજુ વધવાના છે। કેમ કે જ્યોતિષ શાસ્ત્ર માને છે કે સૂર્યગ્રહણના સમયે કેટલાય ગ્રહો એક સાથે આવ્યા છે, જેના કારણે દુનિયા પર વિશ્વયુદ્ધનો ખતરો વધશે। જમીન માટે જંગ હજુ વધુ થશે, દેશો વચ્ચેની દુશ્મની એક નવો ઇતિહાસ લખશે। કેમ કે 2022ના આ છેલ્લા સૂર્યગ્રહણનો પ્રભાવ બહુ મોટો અને ખતરનાક થવાનો છે। ગ્રહણ સમયે સૂર્ય અને ચંદ્ર તુલા રાશિમાં કેતુ અને શુક્ર સાથે, ગ્રહોનો આ યોગ દુનિયાના પશ્ચિમના ભાગમાં વધુ પ્રકોપ બતાવશે। મકર રાશિમાં બેઠેલા શનિની 10મી દ્રષ્ટિ આ સૂર્યગ્રહણને કારણે સમસ્યા વધુ વધારશે। શનિની 10મી નજર સૂર્યગ્રહણ પર પડવાથી પશ્ચિમના દેશોમાં અનાજની અછત સર્જાશે અને યુદ્ધની સ્થિતિ પેદા થશે। સૂર્યગ્રહણના માત્ર 15 દિવસની અંદર ચંદ્રગ્રહણ પણ થવાનું છે, જેને જ્યોતિષના જાણકારો બહુ અશુભ સંકેત માને છે। જ્યોતિષ શાસ્ત્રીઓનું કહેવું છે કે આવી સ્થિતિ
આ પહેલા દ્વાપર યુગમાં મહાભારતના સમયમાં બની હતી। તે સમયે કાર્તક મહિનાના 15 દિવસની અંદર સૂર્ય અને ચંદ્ર ગ્રહણ થયા હતા, જેના પ્રકોપને કારણે લાખો લોકોએ જીવ ગુમાવવો પડ્યો હતો। इस वर्ष स्वाति नक्षत्र में तुला राशि पर जहाँ की सूर्य स्वयं नीच राशि पर होते हैं वहाँ ग्रहण पड़ रहा है। अब इसके साथ ही चार ग्रहों की युति भी साथ में पड़ रही है। सूर्य के साथ में चंद्रमा भी हैं, शुक्र और केतु का योग भी बना हुआ है। इस प्रकार से तुला राशि पर चतुर्ग्रही योग बना हुआ है, साथ ही राहु की दृष्टि रहेगी। मकर राशि से शनि का जो गोचर है, मार्गी शनि की दृष्टि भी सूर्य पर रहेगी। यद्यपि सूर्य और शनि का पिता पुत्र का संबंध है, तथापि ज्योतिष में शुभ ग्रह और पापक ग्रह के कारण सूर्य और शनि को शत्रु ग्रह माना गया है। इस प्रकार से यह ग्रहण पृथ्वी में रहने वाले प्रत्येक प्राणी को प्रभावित करेगा। जमीन माटे हजू थशे युद्ध। યુદ્ધનું મેદાન બનશે દુનિયા। જ્યોતિષાચાર્યો મુજબ બંને ગ્રહણ મંગળવારના રોજ થઈ રહ્યા છે। મંગળને જમીનનો પ્રતીક માનવામાં આવે છે, તેવામાં ગ્રહણ ભૂમિ વિસ્તાર એટલે કે જમીન સાથે જોડાયેલા વિવાદોને વધારશે। સ્થિતિ એવી બનશે કે રશિયા અને યુક્રેન વચ્ચે પહેલાથી જ અધિકાર માટે ચાલતી જંગ વધુ ભીષણ થશે। જો રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ પર નજર નાખીએ તો વર્ષના છેલ્લા સૂર્યગ્રહણના પ્રકોપને લઈ કહેવામાં આવતી વાતો કેટલીય હદે યોગ્ય સાબિત થઈ રહી છે। પંદર દિવસમાં બે ગ્રહણોનો દેખાશે પ્રકોપ। अनाज संकट नो सामनो करशे दुनियाना देशो। ग्रहण ने समय बननारी कुंडली मां मीन लग्न आवे छे, जेमां वक्री गुरु पर बुध अने शनि नी दृष्टि रहेशे। ज्योतिष मुजब ग्रहोनो आ योग दुनियानी आर्थिक स्थिति मां फेरफार करशे। બીજી તરફ રશિયા અને યુક્રેન વચ્ચે ચાલુ યુદ્ધ હજુ વધુ ભીષણ થવાનું છે, કેમ કે યુક્રેનના રાષ્ટ્રપતિ જેલેન્સ્કીના આક્રમક વલણે સ્પષ્ટ કરી દીધું છે કે કોઈ પણ સ્થિતિમાં તેઓ સમજૂતી નહીં કરે। રશિયાની સાથે તેમના તમામ સહયોગીઓ સાથે પણ બદલો લેશે, એટલે યુક્રેન યુદ્ધ તો ભીષણ થશે પણ બીજા દેશો વચ્ચે પણ તણાવ વધવાનો છે। રશિયા જ્યાં અમેરિકાને પરમાણુ હથિયારોનો ઉપયોગ કરવાની ધમકી આપી ડરાવી રહ્યું છે, તો પ્રેસિડેન્ટ બાઇડન પણ પુતિનની પરમાણુ ધમકીને પૂરી ગંભીરતાથી લઈ રહ્યા છે। અમેરિકાની એલિટ ફોર્સને તૈનાત કરવામાં આવી છે। તેવામાં દુનિયામાં વિશ્વ યુદ્ધનો ખતરો વધી ગયો છે। સૂર્યગ્રહણને કારણે બનનારા યોગ પણ દુનિયાના દેશો વચ્ચે તણાવ વધવા અને યુદ્ધ જેવી સ્થિતિ તરફ ઇશારો કરી રહ્યા છે। સૂર્યગ્રહણના ખરાબ પ્રભાવોને આપણે 27 વર્ષ પાછળ જઈ સમજવા પડશે, જ્યારે 1995માં 23 ઓક્ટોબરે દિવાળી હતી અને 24 ઓક્ટોબરે સૂર્યગ્રહણ થયું હતું। 1995માં તુલા રાશિમાં સૂર્યગ્રહણ થયું હતું અને આ વર્ષે પણ તુલા રાશિમાં જ સૂર્યગ્રહણ થયું। 1995માં જ્યારે સૂર્યગ્રહણ થયું હતું ત્યારે તુલા રાશિમાં 4 ગ્રહ એક સાથે હતા। આ સમયે તુલા રાશિમાં રાહુ, સૂર્ય, શુક્ર અને ચંદ્ર હતા। આ વર્ષે સૂર્યગ્રહણ દરમિયાન તુલા રાશિમાં રાહુ, સૂર્ય, શુક્ર અને ચંદ્ર છે। ઉપરાંત 27 વર્ષ પછી શનિ પોતાની કુંભ રાશિમાં વિરાજમાન હતા અને આ વર્ષે પણ શનિ પોતાની રાશિ મકરમાં રહેશે। ઉપરાંત 1995માં બુધ કન્યા રાશિમાં હતા,
અને આ વર્ષે પણ બુધ કન્યા રાશિમાં વિરાજમાન છે। એટલે બધા સંયોગ 27 વર્ષ પહેલા જેવા જ બન્યા છે। જ્યારે 27 વર્ષ જેવા જ પરિણામ જોવા મળી શકે છે। ગ્રહોની સ્થિતિ બદલાશે તો યુક્રેન યુદ્ધની દિશા અને દશા બદલાશે। 27 વર્ષ પહેલા જ્યારે સૂર્ય ગ્રહણ થયું હતું ત્યારે દેશ અને દુનિયામાં શું શું બદલાયું હતું તેના પર નજર નાખીએ। પ્રથમ ઘટના, સૂર્ય ગ્રહણ બાદ 28 ઓક્ટોબર 1995 અઝરબૈજાનમાં બાકુ મેટ્રોમાં આગ લાગતા 289 પ્રવાસીઓના મોત થયા હતા। દુનિયાની સૌથી દુઃખદ ઘટનાઓ પૈકીની એક ઘટના। બીજી ઘટના, 4 નવેમ્બર 1995 ઇઝરાયલના પ્રધાનમંત્રી યત્ઝાક રોબિનની હત્યા કરી દેવામાં આવી હતી। ત્રીજી ઘટના, 4 નવેમ્બર 1995 ફિલિપાઈન્સ અને વિયેતનામમાં એન્જેલા નામના વાવાઝોડાએ તબાહી મચાવી હતી અને 882 લોકોના મોત થયા હતા। સૂર્યગ્રહણને સમજવું બહુ જરૂરી છે, કેમ કે સૂર્યગ્રહણ છે તો એક ભૌગોલિક ઘટના, પણ તેનો માણસના જીવન પર સીધો પ્રભાવ પડે છે। સામાન્ય રીતે પૃથ્વી સૂર્યની પરિક્રમા કરે છે અને ચંદ્ર પૃથ્વીની પરિક્રમા કરે છે, પણ જો ચંદ્ર સૂર્ય અને પૃથ્વી વચ્ચે આવી જાય તો ચંદ્ર સૂર્ય અને પૃથ્વી વચ્ચે આવી જવાના કારણે સૂર્યનો પ્રકાશ પૃથ્વી પર સારી રીતે નથી પડતો, જેને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે। એટલે સ્પષ્ટ છે કે જ્યોતિષીઓની આગાહીઓ સાચી પડી તો આવનારા સમયમાં દુનિયાએ મોટા ખતરાનો સામનો કરવો પડશે। અમેરિકાને એક સાથે કેટલાય મોરચા પર યુદ્ધ લડવું પડી શકે છે। દુનિયા પર કોઈ અણધારી આફત ત્રાટકી શકે છે। રશિયા અને યુક્રેન યુદ્ધ પૂર્ણ થવાનું નામ નથી લઈ રહ્યું। ક્યારેક રશિયા હાવી થાય છે તો ક્યારેક યુક્રેન। હવે આ યુદ્ધ નવી દિશા તરફ જઈ રહ્યું છે। અત્યાર સુધી યુક્રેનને હથિયારો પૂરા પાડતા અમેરિકાએ હવે રશિયાની સરહદ નજીક પોતાની ખૂંખાર આર્મી ડિવિઝનને ઉતારી છે। એટલે હવે રશિયા અને અમેરિકા વચ્ચે સીધા યુદ્ધનો ખતરો છે। યુરોપની જમીન પર અમેરિકાની સેના, રશિયાની સરહદ પાસે અમેરિકાની બટાલિયન, એશી વર્ષો બાદ સેનાનું પ્રસ્થાન, અમેરિકાની એલિટ ફોર્સ તૈનાત, અમેરિકાના સૈનિકો કેમ યુક્રેનમાં ઉતરશે, શું યુદ્ધમાં બેલારૂસની એન્ટ્રીની આશંકા વચ્ચે હવે અમેરિકા પણ કૂદવાનું છે, અમેરિકાની એલિટ ફોર્સ મૂવમેન્ટ કરી રહી છે, તસવીરો જોતા જાઓ અને નક્કી કરતા જાઓ કે આ સેના કેટલી શક્તિશાળી છે। આ સેના શું શું કરી શકે છે, આ સેનાની રણનીતિ શું છે, અને સૌથી મોટો સવાલ કે રશિયાની સરહદ પાસે અમેરિકા પોતાની બટાલિયન કેમ તૈનાત કરી રહ્યું છે, તેનો અર્થ શું છે, તેનો ઉદ્દેશ શું છે। હંડ્રેડ એન્ડ ફર્સ્ટ એરબોર્ન ડિવિઝન અમેરિકાની ખૂંખાર ડિવિઝન છે। તેની તૈનાતીનો અર્થ થાય છે સંકટ। બીજા વિશ્વયુદ્ધમાં 101st એરબોર્ન ડિવિઝને જે કહેર મચાવ્યો હતો તે દુનિયાને આજ સુધી યાદ છે। બીજા વિશ્વયુદ્ધમાં બેટલ ઓફ બુલગે અને નોર્મેડી લેન્ડિંગના કારણે 101st એરબોર્ન ડિવિઝનને આજ સુધી યાદ કરવામાં આવે છે, પણ સારી રીતે નહીં, કુખ્યાત રીતે।
અમેરિકાની આ એલિટ ફોર્સને વિયેતનામ વોર સમયે બે વાર રીક્લાસિફાઈડ કરવામાં આવી. સ્ક્રીમિંગ ઈગલ્સ નામની આ લાઇટ ઇન્ફેન્ટ્રી ફોર્સ કોઈ પણ યુદ્ધના મેદાનમાં બે કલાકની અંદર પહોંચી શકે છે. અમેરિકાની આ આર્મી અસોલ્ટ મિશનને અંજામ આપવા માટે ખાસ રીતે ટ્રેન્ડ છે, એટલે ટેકનિકથી યુદ્ધ કરવામાં નિપુણ આર્મી છે જે અમેરિકાથી યુરોપ પહોંચી ગઈ છે તે સરહદ પાસે જ્યાં રશિયા છે. તે રશિયા જેણે યુક્રેન પર હુમલો કરી દીધો, તે રશિયા જેણે પરમાણુ વિકલ્પ ખુલ્લા રાખ્યા છે. વારંવાર યુરોપના દેશો અને અમેરિકાને ધમકી આપી રહ્યું છે કે જેલેન્સ્કીને હથિયારોની સપ્લાય બંધ ના કરી તો અંજામ ભોગવવો પડશે. તેમ છતાં અમેરિકા તે બધું કરી રહ્યું છે જેનાથી પુતિનને ગુસ્સો આવે છે. અમેરિકાની એલિટ ફોર્સ 80 વર્ષ બાદ યુરોપ પહોંચી છે. તમે સમજી શકો છો કે આ સમય કેટલો નાજુક છે. બાઇડન વહીવટી તંત્ર અત્યારે યુક્રેન રશિયા યુદ્ધને લઈ શું વિચારી રહ્યું છે? અમેરિકાની એલિટ ફોર્સના લગભગ 2400 સૈનિકોને રોમાનિયા, બુલ્ગારિયા, હંગરી, સ્લોવાકિયામાં તૈનાત કરવામાં આવ્યા. આ સેના નાટોના ઈસ્ટ કમાન્ડને સપોર્ટ કરશે. અમેરિકા આ સેનાને યુરોપમાં તે નામ પર મોકલી છે કે નાટોની સેનાને હેલ્પ કરવા માટે મોકલવામાં આવી રહી છે. નાટોની સેનાને મદદની જરૂર છે, પણ આ અમેરિકાનો પક્ષ છે. જ્યારે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે અમેરિકા નાટો ફોર્સના ડિપ્લોયમેન્ટના નામ પર આખા રશિયાને ચારે બાજુથી ઘેરવાની તૈયારી કરી રહ્યું છે. બેલારૂસમાં રશિયાની સેનાની વોર ડ્રીલે ન્યુક્લિયર વિસ્ફોટના ખતરાને વધારી દીધો છે. આ તરફ અમેરિકાની સૌથી ખૂંખાર સેના મૂવમેન્ટ કરી રહી છે. મેસેજ લાઉડ અને ક્લિયર દેખાય છે કે પુતિન હવે યુક્રેનને બહુ ઝાઝા દિવસો સહન કરવાના મૂડમાં નથી. બાઇડન પણ હવે યુક્રેનના વધતા પગલાંને જોતા ઇરાદા રાખે છે કે પુતિનને હવે જડબાતોડ જવાબ આપવાનો સમય આવી ગયો છે. પછી ભલે યુદ્ધમાં સીધું કેમ ન ઉતરવું પડે, નાટોના જવાનોએ યુદ્ધની શરૂઆતના સમયમાં જ યુરોપમાં ઘૂસીને રશિયાને ઘેરવાનું કામ શરૂ કરી દીધું હતું. લગભગ 4700 એલિટ ફોર્સના જવાન આ સમયે યુક્રેનની ફ્રન્ટલાઇન પાસે છે. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી યુક્રેનની સરહદ પાસે આ સૌથી મોટી તૈનાતી છે. આ સેનાનો ઉદ્દેશ છે રશિયાને નાટો સભ્ય કોઈપણ દેશની સરહદમાં ઘૂસતા રોકવા.